નમસ્કાર મિત્રો, આજનો ટોપિક છે મિત્રો કે જે લોકોને બરાબર કકડીને ભૂખ લાગતી નથી, એટલે કે જે લોકોની અગ્નિ મંદ પડી છે, એટલે કે જઠરાગ્નિ મંદ પડે છે અને એના લીધે એ લોકોને બરાબર ભૂખ લાગતી નથી, છતાં એ લોકો ખોરાક ખાવાનું ચાલુ રાખે છે તો પેટમાં અજીર્ણ થાય છે અને પેટ ભારે ભારે લાગે છે અને ખોરાકનું યોગ્ય રીતે પાચન ન થવાને કારણે ધીમે ધીમે કબજિયાત થવાની શરૂઆત થઈ જાય છે અને જે લોકોની વાયુની પ્રકૃતિ હોય છે એ લોકોને વાયુ થાય છે, એટલે કે પેટમાં ગેસ થાય છે અને એ ગેસ જો અવળો થાય તો છાતીમાં દુખાવો થઈ શકે છે, માથામાં આવે તો માથાનો પણ દુખાવો થઈ શકે છે અને હાથ પગના સાધાનો પણ દુખાવો થઈ શકે છે કે ઢીંચણમાં જાય તો ઢીંચણનો પણ દુખાવો થઈ શકે છે। અને જે લોકોને પિત્ત પ્રકૃતિ છે એવા લોકોને પેટમાં બળતરા થવી, છાતીમાં બળતરા થવી, આંખોમાં બળતરા થવી, પેશાબમાં બળતરા થવી આવી પણ બીમારીના ભોગ બની શકે છે। અને જે લોકોને કફ પ્રકૃતિ છે એમને વારંવાર શરદી થવી, ઉધરસ થવી, એલર્જી થવી, કફ થવો આવી કફજન્ય રોગો એમને થવાની શક્યતાઓ વધી જાય છે। તો જ્યાં સુધી આપણે જે કંઈ ખોરાક કહીએ છીએ એ ખોરાકનું યોગ્ય રીતે ડાયજેશન થતું નથી, એટલે કે પાચન થતું નથી, ત્યાં સુધી તમને કે મને આપણને રોગ થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે। તો આયુર્વેદમાં કહ્યું છે કે આપણી જઠરાગ્નિ, આપણો અગ્નિ જો પ્રદીપ્ત હશે, આપણી જઠરાગ્નિ જો એક્ટિવ હશે તો આપણને ટાઈમસર ભૂખ લાગશે અને ટાઈમસર જો બરાબર કકડીને ભૂખ લાગશે તો આપણે જે કંઈ ખોરાક લઈએ છીએ એ ખોરાકનું ખૂબ ઝડપથી અને યોગ્ય રીતે ડાયજેશન થાય છે અને જો ખોરાકનું યોગ્ય રીતે પાચન થશે તો એ ખોરાક સડવા નહીં લાગે અને ખોરાક સડશે નહીં તો એમાંથી કાચો આમ ઉત્પન્ન નહીં થાય અને કાચો આમ ઉત્પન્ન નહીં થાય તો શરીરમાં કોઈપણ પ્રકારની બીમારી જલ્દીથી આવી શકશે નહીં, એવું આયુર્વેદના ઋષિઓએ વર્ણન કરેલું છે। તો હવે આપણે જોઈએ કે બરાબર કકડીને ભૂખ લાગે એના માટે આયુર્વેદની અંદર ઋષિઓએ શું વર્ણન કરેલું છે। તો જે લોકોને બરાબર ભૂખ નથી લાગતી એવા લોકોએ એક ટુકડો આદુ લેવાનું અને એની અંદર ચપટી સિંધવ મીઠું હોય તો સિંધવ મીઠું નાખી અને એ ટુકડાને બરાબર ચાવીને ખાઈ જવાનું। જમવાના 1 કલાક પહેલાં અથવા ઓછામાં ઓછા અડધો કલાક પહેલાં આ કામ કરવાનું છે। જો તમારી પાસે લીંબુ હોય તો એની અંદર તમે લીંબુ થોડું નીચોવી દેવાનું। તો આદુ, સિંધવ મીઠું અને લીંબુ આ ત્રણનું મિશ્રણ કરી એ ટુકડો ધીમે ધીમે ચાવીને ખાઈ જવાનો। જઠરાગ્નિને પ્રદીપ્ત કરવી હોય તો એના માટે સૌથી બેસ્ટ ઔષધિ હોય તો એ છે આદુ। જમતા પહેલાં નિયમિત તમે જો એક ટુકડો આદુનો ખાવાનો રાખશો, બરાબર ચાવીને ખાઈ જવાનો અને પછી તમે જો જમવાનું રાખશો તો જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે અને જઠરાગ્નિ પ્રદીપ્ત થાય તો આપણે એ સમય દરમિયાન જે કંઈ ખોરાક લઈએ એ ખોરાકનું ખૂબ ઝડપથી અને યોગ્ય રીતે પાચન થઈ શકે છે। જો આદુ ના હોય તો સૂંઠ પાવડરનો તમે ઉપયોગ કરી શકો છો, પણ સૂંઠ પાવડરનો ઉપયોગ કરવો હોય તો દરરોજ સવારે ઉઠી અને 1 ચમચી દેશી ઓરિજિનલ શુદ્ધ મધ, જે ગામડામાં અથવા જે લોકો મધની ખેતી કરે છે એમની પાસેથી મેળવેલું હોય એ જ મધનો ઉપયોગ કરવાનો છે। બજારમાં જે પેકિંગવાળું મધ મળે છે એનો આપણે ઉપયોગ કરવાનો નથી। તો 1 ચમચી મધ લેવાનું, એની અંદર ચપટી સૂંઠ પાવડર નાખી અને એનું બરાબર મિશ્રણ કરી અને ધીમે ધીમે આગળી વડે ધીમે ચાટી જવાનું। 5 મિનિટ જેટલો સમય લાગવો જોઈએ, ધીમે ચાટી જવાનું। તો સવારે ઉઠીને ભૂખ્યા પેટે જો તમે મધ અને સૂંઠ પાવડરનો પ્રયોગ કરશો તો આપણી જે અગ્નિ છે એ ખૂબ પ્રદીપ્ત થાય છે। જઠરાગ્નિ પ્રદીપ્ત થવાને કારણે આપણને ભૂખ ઉગડે છે, જેના લીધે આપણે જે કંઈ ખોરાક ખાઈએ છીએ એ ખોરાકનું ખૂબ ઝડપથી અને યોગ્ય રીતે ડાયજેશન થાય છે, જેના લીધે આપણને કબજિયાત થતી નથી અને કબજિયાત ના થાય તો પેટમાં ગેસ થવો, એસિડિટી થવી જેવી બીમારીઓથી આપણે બચી શકીએ છીએ અને લાંબા ગાળે ભવિષ્યમાં કોઈપણ પ્રકારની મોટી બીમારી પણ આવી શકતી નથી અને આપણી જે પાચન શક્તિ છે એ ખૂબ મજબૂત રહે છે। પણ હા મિત્રો, તમારે કોઈ લાંબા ગાળાની બીમારી હોય કે ડૉક્ટર કે વૈદ્યની દવા ચાલતી હોય તો ડૉક્ટર કે નિષ્ણાત વૈદ્યની સલાહ લીધા પછી જ આ પ્રયોગ કરવા માટે વિનંતી, કારણ કે આયુર્વેદ પ્રમાણે દરેક માણસના શરીરની પ્રકૃતિ અલગ અલગ હોય છે। પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના। થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો। થેન્ક યુ।